અરવલ્લીમાં પ્રજાસત્તાક પર્વ ભાજપ પર્વ બની ગયો હતો. કોંગ્રેસના હોદ્દેદારોની આ પર્વમાં ઉપેક્ષા કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતના સદસ્ય અને પ્રમુખની સમારોહમાંથી બાદબાકી કરી દેવાઈ હતી. સમગ્ર ભારત દેશમાં આજે 67મા પ્રજાસત્તાક પર્વની રંગે રંગાયું છે અને અરવલ્લી જિલ્લામાં પણ આ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આજે અરવલ્લી જિલ્લામાં માલપુર ખાતે જિલ્લા કક્ષાના યોજેલ આ પર્વ પ્રજાસત્તાક પર્વની જગ્યાએ ભાજપ પર્વ હોય તેવું લાગી રહ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ તેજસ્વી તારલાઓના સન્માન સમારંભ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી દ્વારા સ્ટેજ ઉપર ભાજપના હોદ્દેદારોને બોલાવીને એવોર્ડ વિતરણ કરાયું હતું. ત્યારે આ પર્વ પ્રસંગે ઉપસ્થિત કોંગ્રેસના જિલ્લા પંચાયત સદસ્ય અને માલપુર તાલુકા પંચાયતના પ્રમુખની આ સન્માનપત્ર વિતરણમાં બાદબાકી કરતા આ સભ્યો નારાજગી વ્યક્ત કરી હતી. અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે જિલ્લા કક્ષાના યોજાયેલ પ્રજાસત્તાક પર્વમાં આજે આ પર્વને કોંગ્રેસના જિલ્લા પંચાયતના સદસ્ય જશુભાઈ પટેલ અને તાલુકા પંચાયતના પ્રમુખે પ્રજાસત્તાક પર્વની જગ્યાએ જાણે ભાજપનો પર્વ હોય તેવું ગણાવ્યું હતું અને લોકો લોકશાહીનું અપમાન કરીને કાર્યક્રમને ભાજપ દ્વારા પોતાના પક્ષનો કાર્યક્રમ હોય તેવો દેખાડો કર્યો હતો. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાને બદલે આ વખતે માલપુર ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે બચુભાઈ ખાબડ માલપુર આ ધ્વજવંદનમાં આવેલા. ત્યારે આ ધ્વજવંદન અને પ્રજાસત્તાક પર્વ હતું કે ભાજપ પર્વ હતું એ કંઈ ખ્યાલ ન આવ્યો. સ્ટેજ ઉપર બેસનારા લોકો પ્રજામાં ચૂંટાયેલા નહીં, તાલુકા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયત સભ્યોને એવોઈડ કરીને માત્ર ભાજપના કાર્યકરોને સ્ટેજ ઉપર અને ઇનામ વિતરણ પણ ભાજપના કાર્યકરો દ્વારા ઉજવીને ભાજપનો પર્વ ઉજવાયો હોય એવું લાગતું હતું. પ્રજા આનાથી વિમુખ હતી. માત્ર બાળકોનો ઉપયોગ કરી અને આ પર્વની ઉજવણી કરવામાં આવી સ્પષ્ટ દેખાય છે. માત્ર બાળકોને ફરજ પાડીને લાવવામાં આવ્યા હતા. પ્રજાને આમાં ઉત્સાહિત કરવાને બદલે માત્ર આ એક ફતવો કર્યો હોય, ભાજપનો ફતવો હોય એવું સ્પષ્ટ દેખાય છે. અલ્પેશ રાઠોડનો રિપોર્ટ, S9 ન્યૂઝ, અરવલ્લી.